તું ફેદ તું હા બધું ફેદ આજ કામ કરજે બેઠો બેઠો તો મમ્મી ગોઠવે ને તું સાંભળતો જ નહીં પાછો પણ ઓય યોગી ભાઈલું સાંભળતો ખરો વાર તો આગળ કર તારા કેટલો બિઝી છે કામ કરવામાં શું હોદું છું કયું ટોપ હોદું છું બેટા હા કયું કયું એ વાયું ઓ બાપરે એ આય હાય આય નહીં હા હવે હું ગોઠવણ નહીં ત્યાં કપડા આમને આમ જ રાખીશ બરાબર એટલે શું મંડ્યો છું નહીં માં જોઈતું નહીં જોઈતું મારે